છે ને તળપદી ભાષામાં કહીએ તો હવા હેર લોહી આપણને ચડે એવું વક્તવ્ય માનનીય શ્રી રૂપાલા સાહેબ. બોલો ભારત માતા કી જય ઝૂલેલાલ. અખિલ ભારતીય સિંધી સમાજનું ઉના ખાતેનું આ રાષ્ટ્રીય અધિવેશન, રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ કાળુભાઈ સુખવાણી, અમે તેને મહાસાગર ટ્રાવેલવાળા તરીકે ઓળખી. મને યાદ નથી કેટલી વખત હોટલમાં હું હોવાઈ ગયો છે. આજ એમણે એક રહસ્યોદ્ઘાટન કર્યું છે કે મારા 205 અને 206 એ રૂમમાં જે હુવે એ મંત્રી થાય છે. મેં કીધું રાજુભાઈ આ વખતે જુનાગઢમાં રોકાય થી ઉતારો ત્યાં કરાવ. જુનાગઢ જિલ્લો જ નહીં પણ અમારા સૌરાષ્ટ્રના આગેવાન તરીકે અને ત્યારે અમારી ગુજરાત ભાજપની નવી ટીમ જે છે એમાં નવા નેતાઓ તરીકે જે થોડાક આગેવાનો ઉભરી રહ્યા છે એમાં અમારા રાજુભાઈ ચુડાસમા એ અમારા સંસદ સભ્ય પણ છે, અમારી નવી ટીમના નેતા પણ છે. ઝવેરીભાઈ ઠકરાર અમારા ખૂબ જૂના આગેવાન, વર્ષો સુધી જિલ્લાનું નેતૃત્વ એમણે સંભાળેલું, અત્યારે અમારી પ્રદેશની ટીમમાં તેઓ કામ કરી રહ્યા છે. મુરબ્બી શ્રી વાસુદેવભાઈ ગોલાણી, ભાઈ શ્રી ઈશ્વરલાલ જેઠવાણી, મંચ પર બિરાજમાન મારા ભાઈબંધ ભાઈ શ્રી કેસી, અમરેલી જિલ્લામાંથી આવેલા અમારા ભાઈ પ્રતિનિધિઓ, સમગ્ર રાષ્ટ્રમાંથી આવેલા આપ સૌ ભાઈઓ બહેનો, સૌને મારા જાજાથી રામ રામ, નમસ્કાર. અમારી દીકરી પ્રિયાંશી સરસ મજાની કવિતા આપણી સામે ગાય. પ્રિયાંશી ન હોતી તો એ કવિતા કોણ સુનાતે. પણ એનો બહુ મને મોટો અફસોસ નથી, પણ હું સમાજના વડીલોને એક નમ્ર સૂચન કરું છું કે આમાં 1/3 ભાગમાં અમારી બહેનો બેઠી હોય એવા સંમેલનનું આમંત્રણ મને મળે, મંચ ઉપર પણ થોડીક પ્રિયાંશીઓ દેખાય, એ આપણા સ્વસ્થ સમાજની નિશાની છે. હું આશા રાખું કે આગામી દિવસોમાં આ બાબતમાં આપ સૌ વડીલો યોગ્ય વિચાર કરશો અને હું હાજર ન રહું તો ફોટા મને મોકલજો. ધન્યવાદ. આ વર્ષે એક કાર્યક્રમમાં મારે જવાનું થયું 14મી ઓગસ્ટે. ત્યારે એ કાર્યક્રમનું થીમ હતું વિભાજનની વિભીષિકા દિવસ. મને એમ લાગે છે કે વર્ષો પછી આપણા માનસ પટ ઉપર, કારણ કે આપણે 15મી ઓગસ્ટ પછી આપણે બધું ઘણું બધું ભૂલી ગયા, એટલે ભલભૂલું ભૂલી ગયા હતા એમ. હમણાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમાનું અનાવરણ રાજપથ ઉપર આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કર્યું, ત્યારે ખબર પડી કે ત્યાં તો જ્યોર્જ પંચમની પ્રતિમા રહેતી હતી અને એ પ્રતિમાની જગ્યાએ સુભાષચંદ્ર બોઝની પ્રતિમા આવી. એવો આપણો નેતા હતો કે એમણે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના બ્રિટિશ હકુમતની સામે કરી હતી. એટલે એમણે તો આઝાદી પોતાની મેળે સ્વીકારી લીધી હતી કે અમારી ફૌજ જ આઝાદ હિન્દ ફૌજ સેના, અને ભારત ઉપર હુમલો કરી દીધો હતો. પણ એ સુભાષ હતા નહીં ક્યાંય, આપણે ભૂલી ગયા હતા.
એમ 15મી ઓગસ્ટ આવી એની આગલી 14મી ઓગસ્ટ જે હતી તે દિવસે આપણી ભારત માતાના ભાગલા પીડ્યા અને એ ભાગલાના મુખ્ય બધા તમે બધા એના સીધી લીટીના વારસદાર છો. એ ઘટનામાંથી પસાર થયા એટલે મને એનું સ્મરણ થયું કે વિભીષિકા મને કોઈકે કહ્યું કે આ આખી એ ઘટનાને આપણે એટલી બધી ભૂલવાડી દેવા માંડ્યા અને જાણે કે કશું થયું જ નથી, જાણે કે કોઈએ કંઈ કશું કર્યું જ નથી, એવી માનસિકતા સાથે એને યાદ આપણે કેમ નથી રાખતા? શું કામે નથી યાદ રાખતા? અને આજે આપણે હોય જે સ્થિતિમાં એ અલગ વાત છે, પણ એક દિવસ મગજમાં એક ખુમારી તો રાખવી જોઈએ ને કે આ અમારા બાપનું હતું. દેશી દાખલો દઉં તમને. કોઈ ખેડૂત હોય એની ભેગો કોઈ હાથી રહેતો હોય, પછી ખેડૂત કાળક્રમે વૃદ્ધ થાય, અવસાન પામે, એનો દીકરો ખેતી કરતો હોય, યોગાનું યોગ હાથી નહીં છોકરો હોય અને એને બધાને લેણ દેણ હારા હોય તો એ છોકરો પાછો એના ખેતરમાં કામ કરતો હોય. એવું તો આપણી આજુબાજુ આપણને જોવા મળે છે કે એના બાપાએ આપણી ભેગા કામ કરતા હોય, છોકરાએ પાછા કામ કરતા હોય ને એકબીજાને સંબંધો સારા હોય તો ખેડૂતને ક્રમાનુસાર દીકરો એક જ હોય તો પાછું ખેતરના ભાગલા પીડ્યા ન હોય. વળી પેલા હાથીને દીકરો એક જ હોય, એ બેની જિંદગી પૂરી થઈ જાય. કાળક્રમે ખેડૂતની ત્રીજી પેઢીએ પણ એક જ દીકરો હોય અને ઠાકરને કરવું, હાથીને 2 છોકરા થયા. હવે એ ખેડૂતને ત્યાં પણ 2 છોકરા થયા તો એ ખેતરના ભાગ પડે ત્યારે ભાગ 2 પડે કે 3 પડે? ખેડૂતના છોકરા હોય એના ભાગ પડે ને, હાથીના છોકરાનો ભાગ મળે? ગમે એટલા વર્ષથી પેઢીઓથી કરતા હોય તો ભાગ મિલકતમાં એને મળે? એમ આ આપણો ભાગ ગેરકાયદેસર ગયેલો છે. હાથીના છોકરાઓનો ભાગ મળવાનો હોય. જે કાળમાં જે થઈ ગયું, પણ એ વિભીષિકા દિવસને યાદ જરૂર આપણે રાખવો જોઈએ. કાબુલથી લઈ અને દક્ષિણ સુધી મોગલ સલ્તનતની હાક વાગતી હતી. એ સમયે એક ગામ પણ જેની પાસે નહોતું બચ્યું, પણ એ રાણો જીવતો હતો. પુત્ર હેડા જાણીએ જેસો રાણ પ્રતાપ, અકબર સૂતો ઓજપે જાણે સિરાણો સાપ. એ આવડી મોટી સલ્તનતનો સેનાપતિ બાદશાહ સલ્તનત હતો, પણ એને ઊંઘ નહોતી આવતી કારણ કે ઓલો જાગતો હતો. એને એ જાગતો હતો, એને જ્યાં સુધી જાગતો હતો એનો પડકાર હતો કે હું હારી ગયો છું, પણ આ મિલકત અમારા બાપની છે. આ ભાવ 14મી વિભીષિકાને દિવસે તમામ રાષ્ટ્રવાદીઓના મગજમાં વાવવો જોઈએ. એ આપણું છે. આપ સૌ, મને તો યાદ છે સિંધી સમાજનો ઇતિહાસ જે મારો જોયેલો છે, હું તમને વર્ણન કરું. નાના નાના પોટકા લઈને કાપડના ગામો ગામ ફેરીઓ કરવા નીકળતા. પહેલાં એ ફેરીઓવાળાને પછી એ જ ગામની અંદર 5 સ્ટાર દુકાનો નાખતા મેં જોયા. એનું કારણ શું હતું? પરિશ્રમ કરવાની મનોવૃત્તિ હતી, મહેનત કરવાની મનોવૃત્તિ. એ દયાની, કોઈની ભીખની, લાલચની એ લાઈનોમાં કોઈ દિવસ આ સમાજ નથી ઊભો રહ્યો. એણે પસીનો વેળ્યો, એણે મહેનત કરી અને પોતાનું મુકામ પણ હાંસલ કર્યું. ને આજે દેશની સારામાં સારી બિઝનેસ કોમ્યુનિટીની અંદર તમારું સ્થાન છે. અમારા માટે આનંદનો વિષય. ઇટ્સ અ પ્લેઝર ફોર અસ. અમારા માટે ગૌરવનો વિષય છે. તમે લોકો અહીંયા આવીને બોજ નથી બન્યા, તમે અહીંયા આવીને દેશના અર્થતંત્રને ખંભો આપવાનું કામ કર્યું. યુ મેક યોર શોલ્ડર. અને આપણે બધા જે પ્રકારે ચાલી રહ્યું છે અત્યારે, જે દ્રશ્યો આપણને દેખાઈ રહ્યા છે મિત્રો,
એક નવા ભારતનો દ્રશ્ય આપણી સામે આપણા વડાપ્રધાન રાખી રહ્યા છે. સાહેબ, આ હમણાં કોરોનાની ઝપટ ગઈ, હજી દુનિયામાંથી કળ નથી ઉતરી, હજી અમેરિકાને એમાંથી હળ નથી પૂછતી આમાંથી કેમ બહાર નીકળવું. આજે દુનિયા આખી એક વાત સ્વીકારતી થઈ ગઈ, ભારત જે રીતે પગલાં લીધા એ બરાબર લેવાના. આપણે આપણા નાગરિકોને તો બચાવ્યા, આપણે તો આપણી રસી આપણા વૈજ્ઞાનિકોએ શોધી, અને તમને બધાને અનુભવ છે એટલે મારે લાંબી વાતમાં પડવું નથી. બાકી આ રસી નહોતી આવી તઈ જે આપણા અહીંના નેતાઓના નિવેદનો તમે સાંભળ્યા છે ને, એવા નિવેદનો આપ્યા હતા કે રસી લેહો તો નપુસંગ થઈ જાઓ. એક જબરજસ્ત નેતા તો એવું બોલ્યો હતો કે ભાજપની રસી છે, હું નહીં લગાવું. પછી કાકા સહિત હંધાઈને લગાઈ ગયો. પણ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આપણા દેશના નાગરિકોને તો રસીકરણને કારણે આ કારમી ઝપટમાંથી બચાવવાનો પુરુષાર્થ કર્યો, પણ વિશ્વના અનેક દેશોના નાગરિકોને પણ આપણે રસી મોકલાવી. તમને એમ થતું છે કે ભાઈ મોકલી તો આપણે વેપાર કર્યો કહેવાય, એવું નહોતું. એ વખતે રસી જેને જરૂર હતી એ પણ લેવા આવી શકે એમ નહોતા. એ અગત્યનો વિષય હતો. એને જરૂર હતી પણ લેવા એમાં આવે, લોકડાઉન હતું અને ત્યાંથી કોઈ અહીંયા લેવા આવે એમ નહોતા. એટલે હું અખિલ ભારતીય સિંધી સમાજની આ સભાને કહું છું કે એક વાત, એર ઇન્ડિયાના પાયલોટો માટે તાળી બજાવો, એણે જઈને પોગાડી. એર ઇન્ડિયા બન્યું તે હું તો હતો નહીં, એટલે એનો લોગો કોણે બનાવ્યો છે મને ખબર નહીં, પણ એનો લોગો છે ને મોટી મોટી મૂછુંવાળો છે, મહારાજાનો લોગો છે. એટલે અમે નાનપણમાં આવી વાતું સાંભળતા કે આની મૂછે લીંબુ લટકે છે. પણ કોરોના કાળની અંદર વિશ્વના દેશોને રસી પહોંચાડી, દેશના તમામ અંતરિયાળ પ્રદેશોમાં રસી પહોંચાડી, વિદેશમાં વસતા આપણા નાગરિકોને ભારતમાં પહોંચાડવાનું પરાક્રમ આ એર ઇન્ડિયાના પાયલોટોએ કરીને સાબિત કર્યું કે એની મૂછે લીંબુ. સાહેબ, આજે દુનિયામાં એક શાખ ઊભી થઈ ગઈ છે. તમે બધા વેપારીઓ છો, મોટા ભાગે બિઝનેસમેનો છો, એટલે તમને ખબર છે વેપાર શેનેથી હાલે? શાખથી હાલે. સરકાર હેનેથી હાલે? ધાકથી હાલે. એ ઢઢળેલો જ ન હાલે. સરકાર ધાકથી હાલે, વેપાર શાખથી હાલે. આજે સાહેબ દુનિયામાં કુદરતી આફત આવે કે માનવ સર્જિત આફત ઊભી થાય અને રાડ પડે તો સાંભળે કોણ? સાહેબ, આખી દુનિયાનો આજે મત છે કે વિશ્વમાં અગર રાડ પડે તો સાંભળે એનું નામ ભારત છે. અને જરૂર પડે તો મદદ કરે કોણ? એનું નામ નરેન્દ્ર મોદી છે. સાહેબ, દુનિયાના યુદ્ધના ઇતિહાસો તમે વાંચ્યા છે અને જોયા છે. આપણે યુદ્ધના મેદાનમાં કોઈ ઝંડા ન હાલે, ત્યાં એક સફેદ ઝંડો હાલે. સફેદ ધ્વજ ચડાવી દો એટલે સામેવાળા ફાયરિંગ બંધ કરી દે ને તમને પકડી લે. શરણાગત સ્વીકારી કહેવાય. સફેદ ઝંડો ચડાવી દો તમારા વહાણ ઉપર, જહાજ ઉપર, તમારી ગાડી ઉપર, પછી તમારી ઉપર ફાયરિંગ ન થાય. આ વિશ્વના યુદ્ધનો વર્ષોનો આ પ્રણાલિકા છે આખી દુનિયામાં. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ હાલતું હતું મિત્રો, તો ત્યાં આપણા વિદ્યાર્થીઓ હાથમાં ત્રિરંગો લઈને નીકળતા હતા તો કોઈ એની ઉપર ગોળીબાર કરતું નથી. વિશ્વના યુદ્ધના ઇતિહાસમાં લખાશે કે યુદ્ધના મેદાનમાં તિરંગો પણ એક એવો ઝંડો છે કે જેને લઈ અને તમે સલામતીથી બહાર નીકળી જાઓ. આપણા તો આપણા પાકિસ્તાનવાળા વી ગયા. ન્યા એને પૂછ્યું કે લ્યા તમે આ ભારતનો ઝંડો લઈને શું નીકળ્યા? એમણે ન્યા એમના પત્રકારોને પાકિસ્તાનની ધરતી ઉપર કીધું
કે અમે જ્યાં હતા ત્યાં એક જ ઝંડો હાલતો હતો. તમે બધા સાક્ષી છો મિત્રો. તમારી જિંદગીમાં તમે જેટલા ત્રિરંગા નહીં જોયા હોય એટલા તમે ગઈ 15મી ઓગસ્ટે જોયા. હું વગર પૂછે તમારા વતી કહી શકું છું કે તમારામાંથી તમામ લોકોએ પોતપોતાની દુકાન ઉપર, ધંધા ઉપર, ઓફિસ ઉપર તિરંગાને ચગાવ્યો છે. અને અમે નાના હતા ને કવિતા ગાતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. તેથી સમજણ નહોતી કે આ કોને કહેવાતું છે. પણ જે દિવસે યુક્રેનની યુદ્ધભૂમિ ઉપર અમારા તિરંગાને લઈ અને જ્યારે વિદ્યાર્થીઓ બહાર નીકળતા હતા તેથી આ કવિતા સાચી પડી કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. સાહેબ, આખો દેશ અને આખી દુનિયા આજે મોદીજીને ફોલો કરી રહી છે. નરેન્દ્રભાઈ કે એટલે આખી દુનિયા એને સાંભળવા તૈયાર છે. આખી દેશની અંદર જે જે પ્રકારની ગતિવિધિઓ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થઈ, એ પછી વેપારને લગતી હોય, ખેતીને લગતી હોય, આરોગ્યને લગતી હોય, એ આખી એ કથા આપણે કરવા જઈએ તો તમારે પણ એક અલગથી સપ્તાહ રાખવાનું આયોજન કરવું પડે. અને જે પ્રકારે એમનું વ્યક્તિત્વ વિકસી રહ્યું છે મિત્રો, 14 વર્ષ ગુજરાતના મુખ્યમંત્રી અને 8 વર્ષ ભારતના વડાપ્રધાન. વિશ્વના કોઈ રાજપુરુષ પાસે આવો રેકોર્ડ નથી. 20 વર્ષથી રાજ્યના વડાઓ વિશ્વના રાજકીય ઇતિહાસમાં કોઈ નથી. આપણા એકલા નરેન્દ્રભાઈ છે. અને સાહેબ, રાજનીતિ એને માટે ઘણું બધું દુનિયામાં અને દેશમાં કહેવાય છે. પણ 20 વર્ષથી જેનો દીકરો ગુજરાત જેવા રાજ્યનો મુખ્યમંત્રી હોય અને ભારત જેવા દેશનો વડાપ્રધાન હોય અને એમના માતુશ્રી હાઉસિંગ બોર્ડના મકાનમાં રહેતા હોય. હીરાબા આજે આપણા હાઉસિંગ બોર્ડના મકાનમાં રહે છે. આવો રાજપુરુષ એ આપણા રાષ્ટ્રનું નેતૃત્વ કરતા હોય અને એ અપીલ કરે છે એટલે આખું હિન્દુસ્તાન ઊભું થઈ જાય છે તિરંગો હાથમાં લઈને. એટલે લોકો સબસિડીઓ છોડી દે છે, એટલે લોકો એને અનુસરણ કરે છે. આજે દેશના વડાપ્રધાન તરીકે આપણા નરેન્દ્રભાઈ વિશ્વની અંદર, સાહેબ, આપણે સમજના થયા. હું વળી એમાં એક વખત મંત્રી તરીકે ઇટાલી ગયો તો ત્યાં કૃષિની મિટિંગ હતી. તો મને બેઠા બેઠા એવો વિચાર આવ્યો કે આ કૃષિની મિટિંગ શું કામ રાખી છે? આ કોઈ કૃષિ પ્રધાન દેશ નથી. ઇઝરાયલ હોય, ભારત હોય, ચાઇના હોય, ઓસ્ટ્રેલિયા હોય, આ બધા ખેતીવાડીના મોટા દેશો કહેવાય. તો ન્યા ક્યાંક હોવી જોઈએ. મેં પૂછ્યું, અહીં શું કામ મિટિંગ રાખી? તો કે અહીંયા FAO કરીને આંતરરાષ્ટ્રીય એગ્રીકલ્ચર એસોસિએશન છે, એનું હેડક્વાર્ટર છે એ ઇટાલીમાં છે, એટલા માટે મિટિંગ ત્યાં હતી. એટલે પહેલાં આવા બધા જે હેડક્વાર્ટર છે ને, યુનોનું હેડક્વાર્ટર ક્યાં છે? તો અમેરિકામાં છે. ફલાણાનું હેડક્વાર્ટર ક્યાં છે? તો જીનીવામાં છે. હેડક્વાર્ટરો કોઈ ભારતમાં આવતા આપણા દેશને કોઈ ગણતું જ નહોતું. હેડક્વાર્ટર તો પછીની વાત નોતરાય નહોતા આવતા હરખા. આપણે ભાઈ કોકની હારવાર જોડાઈ જતા હતા. આવી આપણી સ્થિતિ હતી. આજે આયુર્વેદનું વિશ્વનું હેડક્વાર્ટર એ ભારતમાં થયું અને જામનગરમાં થયું. ભારતમાં તો થયું, પાછું આપણા જામનગરમાં થયું. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એ નવી દુનિયાનો વિષય કહેવાય. ડિઝાસ્ટર મેનેજમેન્ટનું વિશ્વનું હેડક્વાર્ટર ગુરગાંવમાં થવાનું છે. સોલાર એલાયન્સ એ વર્લ્ડની નવી ઉર્જા શક્તિનું દુનિયા માટેનું એક નવું કદમ ગણાશે. સોલાર એલાયન્સ ઇન્ટરનેશનલનું હેડક્વાર્ટર પણ ભારતમાં થવાનું છે. સાહેબ, આ બધા સમાચારો સાંભળીને એમનેમ ટાઢક વળે છે. હવે આપણા ભારતની પણ કંઈક ગણતરીમાં થવા લાગે છે. આવા સંજોગોમાં
આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી દેશને દોરવણી આપી રહ્યા છે. આજ મારું અને તમારું સૌભાગ્ય છે કે આપણા આ મુલાકાતના દિવસે એમનો જન્મદિવસ પણ છે. સાહેબ, આજે વિશ્વ સાગર સ્વચ્છતા દિવસ છે. આખી દુનિયાની અંદર સાગરની સ્વચ્છતાનો દિવસ મનાવવામાં આવે છે, વર્લ્ડ ડે છે. આપણા 7500 કિલોમીટર લાંબા દરિયા કિનારાને સ્વચ્છ કરવાનું અભિયાન ચાલે છે. અમારા જિલ્લાવાળાએ 6 જગ્યાએ 60 કિલોમીટરનો અમરેલીને દરિયા કિનારો છે, જાફરાબાદ રાજુલાનો. ત્યાં 6 જગ્યાએ અંદાજે 15,000 થી 20,000 લોકો સમુદ્ર સફાઈ કરવા માટે એકત્રિત થયા હતા. પ્રધાનમંત્રી શ્રીના જન્મદિન નિમિત્તે આજે દેશભરની અંદર બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. મારે તમારા પ્રમુખશ્રીને અને એની ટીમને અભિનંદન આપવા છે કે આપ લોકોએ પણ અહીંયા બ્લડ ડોનેશનના કાર્યક્રમને સરસ રીતે ચલાવ્યો છે. અને હું ત્યાં રૂબરૂ પણ ડોનરોને મળવા જઈ આવ્યો અને કોઈ આપણા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ એ પોતાનું બ્લડ આપતા હતા. મનુભાઈ, અમારા પ્રધાનમંત્રીશ્રીની એક વાત તમારી સાથે ખાલી શેર કરવી છે અને પછી મારી વાતને વિરામ આપવું છે. આઝાદીના 75 વર્ષની ઉજવણી થઈ. અમૃત મહોત્સવ આપ બધાએ ક્યાંય ને ક્યાંય જુદા જુદા સ્વરૂપોમાં એમાં હિસ્સો પણ લીધો હશે. એ 75 વર્ષની ઉજવણી આપણે કરતા હતા ત્યારે ક્રાંતિકારીઓને યાદ કરતા હતા, આઝાદીના લડવૈયાઓને યાદ કરતા હતા, એના સ્મારકો ઉપર જઈ અને વંદના કરવાના કાર્યક્રમો કરતા હતા. આ બધા પ્રકારના કાર્યક્રમો થતા હતા. આપણા પ્રધાનમંત્રીશ્રીનું એવું માનવું છે કે હવે આપણે આઝાદીના 100 વર્ષ જ્યારે ઉજવીશું, એ હવે 25 વર્ષ રહ્યા એને. એટલે આ 75 થી 100 વર્ષ વચ્ચેનો જે ગાળો છે, એટલે અમૃત મહોત્સવ તો ઉજવાઈ ગયો, 75 વર્ષ પૂરા થઈ ગયા. હવેના જે 25 વર્ષ છે એને અમૃતકાળ તરીકે ઉજવવાનો નિર્ણય એમણે કર્યો છે. અમૃતકાળ હવે આપણો શરૂ થયો છે. આઝાદીના 75 વર્ષ ઉજવ્યા આપણે અને આ બધાને યાદ કર્યા, તો આપણા મનમાં એના પ્રત્યે આદર હોવાનું કારણ શું છે કે એમણે આઝાદીની લડત માટે ભોગ આપ્યો. કોઈએ ફાંસીએ ચડ્યા, કોઈ જેલ ગયા, કોઈ મિલકતો ગુમાવી, લડ્યા, સંઘર્ષ કર્યો, જે કરવું પડતું હતું તે કર્યું, પણ લક્ષ્યને હાસિલ કરીને રહ્યા, આઝાદી મેળવીને રહ્યા. એ વખતે નારો હતો ને, દેખના હે જોર કિતના બાજુ એ કાતિલ મેં હે. લોકો એવો પડકાર ફેંકતા હતા કે તમારાથી થાય એટલા દમન કરી લો, હવે અમે ગુલામીમાં રહેવાના નથી. અને એમણે એની કિંમત ચૂકાવી તો આપણને આઝાદી મળી અને આપણે આઝાદ દેશના નાગરિકો તરીકે અત્યારે જીવી રહ્યા છીએ. તો હવે 25 વર્ષ પછી જ્યારે આઝાદીના 100 વર્ષ ઉજવવાના હશે, ત્યારે આપણું ભારત કેવું હોવું જોઈએ એના લક્ષ્યાંકો હવે આપણે આપણી સામે નક્કી કરીને રાખવા જોઈએ. મારે મારો દેશ કેવો બનાવવો છે. એટલે મોળા ન પડી જતા. હિન્દુસ્તાનની જવાબદારી તમારી ઉપર ઠોકી બેહાડવા હું નથી આવ્યો, પણ તમે પોતાની રીતે પોતાના ગોલ નક્કી કરી શકો છો ને. મારું ગામ આવું હોવું જોઈએ. આઝાદીના 100 વર્ષ ઉજવાતા હશે ત્યારે મારી ફેક્ટરી આવી હોવી જોઈએ, મારો વેપાર આવો હોવો જોઈએ, મારો અભ્યાસ આવો હોવો જોઈએ, મારું નગર આવું હોવું જોઈએ. આવું જે કંઈ આપણે વિચારી શકતા હોઈએ, નાની મોટી કોઈ પણ બાબતોનો સંકલ્પ કરીને 25 વર્ષ એને માટેનો પુરુષાર્થ કરવા માટેનો સમય શરૂ થયો છે. અમૃતકાળનો આ સમય શરૂ થયો છે. અને આઝાદીના 100 વર્ષ ઉજવીએ આપણે, તે દિવસે આપણી ઈચ્છા મુજબનું હિન્દુસ્તાન હોય એ બનાવવા માટે આ 25 વર્ષ આપણે હવે ખપાવવાની જરૂર છે. હવે આપણે ખર્ચ કરવાની જરૂર છે. હવે દેશ માટે બલિદાન આપવાની આવશ્યકતા નથી, હવે દેશ માટે જીવવાની આવશ્યકતા છે. હવે હું ભારત માટે જીવીશ, હું દેશ માટે કશું કરીશ. આવી કલ્પનાને સાકાર કરવાનો અમૃતકાલ એ આપણો શરૂ થઈ રહ્યો છે. એમાં સિંધી સમાજ, તમારી તો સિંધી પંચાયત પણ કહેવાય છે,
અને એને કારણે સમાજ જીવન ઉપર તમારી પંચાયતનો રુતબો છે. હાઈકોર્ટનું માને કે ન માને એમાં અપીલ કરે, પણ પંચાયતના હુકમમાં મેં કોઈ અપીલ કરતું નથી. તો આ પંચાયતોના માધ્યમથી, સમાજ જીવનના માધ્યમથી તમારા સમાજની ઉન્નતિ થાય એવા પ્રયાસો કરો, અને એ ઉન્નતિ રાષ્ટ્રની ઉન્નતિ તરફ આપણને દોરી જાય એ પ્રકારના પ્રયાસો કરો. મોદી સાહેબ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ને, ત્યારે એવું કહેતા કે ગુજરાતનો વિકાસ થાય એવું હું જરૂર ઈચ્છું છું, પણ ગુજરાતનો વિકાસ હું ઈચ્છું છું એટલા માટે કે ભારતનો વિકાસ થાય. આ આપણી જે બેઝિક કલ્પનાઓ છે એને સાકાર કરવા માટે આપ સૌ કટિબદ્ધ છો જ, રહ્યા છો જ. ભારતીય જનતા પાર્ટી અમે સિંધી વિસ્તારમાં સ્લીપો દેવા કોઈ દી જાતા જ નહીં. ત્યાં જવાનું જ ન હોય. એ લડતા જ હોય, એ અમારી હાટું લડતા હોય. આપણે એને કહેવાય ગયા હોય નહીં લડે એવું ના હોય, આપણા માટે થઈને એ લડતા હોય. અને એવી આપની જે નિષ્ઠા છે એનું એક કારણ એ છે કે તમે વિભીષિકાના દ્રષ્ટા છો, સાક્ષી છો. અને એને કારણે તમારા મનમાં જે વિચારો એકદમ સ્પષ્ટ છે રાષ્ટ્ર પ્રત્યેના, દેશના જના, અને એને કારણે અમારું ને તમારું આ જોડાણ છે. મારા જૂનામાં જૂના સાથીદાર રાજકીય ક્ષેત્રના અમારા બચાણી સાહેબ, અમે બધા વિધાનસભામાં સાથે હતા અને ખૂબ પ્રવાસો સાથે રહીને અમે કરતા હતા, એટલે મને એના ઘણા બધા પરિચયો છે. આપ સૌએ મને આપની રાષ્ટ્રીય કારોબારી ઉના ખાતે છે, કાળુભાઈએ આમંત્રણ આપ્યું, ઝવેરીલાલે અમને આગ્રહ કર્યો. મારે સાવરકુંડલાની અંદર ખૂબ મોટો કાર્યક્રમ છે ને કદાચ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ત્યાંથી સંબોધન કરે એવી એક સૂચના મને મળી છે, એટલે મેં નાની મોટી થોડીક તમને ઉતાવળ કરવા માટેનું કહ્યું હતું. પણ આના અનુકૂળતા થઈ, હું જાફરાબાદ હતો એટલે અહીંયા આવી શક્યો. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારતીય જનતા પાર્ટી વતી, ભારત સરકાર વતી તમારા સંગઠનને જ્યારે પણ કાંઈ જરૂર પડે ત્યારે ભારત સરકાર આપની સાથે છે. અને આ કાળુભાઈ તો એવો માણસ છે કે મારે જ એને કહેવાનું હોય છે કે હું અહુરો હાલ્યો આવું છું ત્યાં ઉતરે, અને એને તમે તમારો મોવડી બનાવ્યો છે. એટલે એ અમારો અધિકારપૂર્વક અમને કામકાજ ચીંધી શકે એવી સિદ્ધિ અને ક્ષમતાવાળા જણ છે. એ રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ મને અહીંયા આવીને ખબર પડી, એટલે એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એમની સમગ્ર ટીમને ધન્યવાદ આપું છું. પુનશ્ચ આપ સૌને મારા જાજાથી રામ રામ. જય ઝૂલેલાલ. જલ્દી